We are the Gujarat Technological University. Since its inception over a decade ago, GTU has been empowering young and curating minds to realize their true potential. Over 4 lakh inspired students are enrolled with one of the premier academic universities in India. With more than 450 affiliated colleges in its fold operating across 5 zones of the state, GTU, the International Innovative University, your place to move forward. Good morning, everyone. Myself, Mr. Chaitanya Tandel, lecturer in Mechanical Engineering Department from VALLABH BUDHI Polytechnic, NAVSARI. Today, we're going to start the basic introduction and term use in theory of machine. First of all, what is theory of machine and what we will study in theory of machine? Normally, theory of machine is a branch of engineering which deals with the study of relative motion between various parts of machine and forces which act on them. નોર્મલી આપણે થિયરી ઓફ મશીનમાં શું ભણવાનું છે તો આપણે જોઈએ તો મશીનના અલગ અલગ પાર્ટમાં સાથે જે પણ રિલેટિવ મોશન છે અને એ રિલેટિવ મોશન અને જે મશીનના અલગ અલગ ભાગ છે એ મશીનના અલગ અલગ ભાગ પર જે બધા અલગ અલગ પ્રકારના ફોર્સ લાગે છે અને એ ફોર્સની ઇફેક્ટ શું થાય છે, એ ફોર્સની અસર શું થાય છે ને તેને આપણે શું કરવાનું છે, ભણવાનું છે થિયરી ઓફ મશીનમાં. આપણે થિયરી ઓફ મશીનની વાત કરીએ તો થિયરી ઓફ મશીનને 2 પાર્ટમાં ક્લાસિફાઈ કરી શકીએ છીએ. એક છે કાઇનેમેટિક્સ અને બીજું છે ડાયનામિક્સ. હવે પહેલા આપણે જોઈએ કાઇનેમેટિક્સ. કાઇનેમેટિક્સ કોને કહીશું? ઇટ ઇઝ ધેટ બ્રાન્ચ ઓફ થિયરી ઓફ મશીન which deals with the relative motion between various parts of machine. કાઇનેમેટિક્સમાં શું છે કે જે મશીનના અલગ અલગ ભાગો છે એ મશીનના અલગ અલગ ભાગોમાં થતી જે રિલેટિવ મોશન છે એ આપણે ફક્ત રિલેટિવ મોશન સ્ટડી કરવાની છે. એના ઉપર લાગતા મશીનના અલગ અલગ ભાગો પર જે પણ ફોર્સ લાગે છે તેને આપણે કન્સિડર કરતા નથી, ફક્ત રિલેટિવ મોશનને જ આપણે સ્ટડી કરીએ છીએ. શામાં? કાઇનેમેટિક્સમાં. બીજું છે ડાયનામિક્સ. ડાયનામિક્સ એટલે it is that branch of theory of machine which deals with the force and their effect while acting upon the machine part in motion. ડાયનામિક્સમાં શું ભણવાના છે તો કે થિયરી ઓફ મશીનનો એવો ભાગ છે કે જેમાં આપણે શું કન્સિડર કરીએ છીએ, ફોર્સ કન્સિડર કરીએ છીએ. એ ફોર્સની મશીનના અલગ અલગ પાર્ટ પર શું ઇફેક્ટ થાય છે અને એને કારણે મોશનમાં શું ફરક પડે છે. એટલે આ બધી ફોર્સ, તેની ઇફેક્ટ અને મોશન, આ બધી વસ્તુને આપણે શામાં ભણીએ છીએ? ડાયનામિક્સમાં. ત્યારે કાઇનેમેટિક્સમાં આપણે શું ભણીએ છીએ? ખાલી રિલેટિવ મોશન. એટલે જે આપણું થિયરી ઓફ મશીન છે એને નોર્મલી બેઝિકલી આપણે 2 પાર્ટમાં ડિવાઈડ કરીએ છીએ. એક છે કાઇનેમેટિક્સ અને બીજું છે ડાયનામિક્સ. હવે હાલમાં આપણે સૌથી પહેલાં શું ભણવાનું છે? કાઇનેમેટિક્સ. અને થિયરી ઓફ મશીનના કાઇનેમેટિક્સમાં કઈ કઈ બેઝિક જે ટર્મ યુઝ થાય છે તેને આજે આપણે ભણવાનું છે. પહેલાં આપણે જોઈએ તો એટલે કાઇનેમેટિક લિંક ઓર એલિમેન્ટ. હવે કાઇનેમેટિક લિંક ઓર એલિમેન્ટ કોને કહીશું? તો each part of machine which moves relative to some other part is known as kinematic link or element. હવે કાઇનેમેટિક લિંક ઓર એલિમેન્ટને સમજવા પહેલાં સૌથી પહેલાં આપણે જોઈએ રિલેટિવ મોશન. રિલેટિવ મોશન આપણે કોને કહીશું? રિલેટિવ મોશન એટલે કે સાપેક્ષ ગતિ. એનો મતલબ સિમ્પલ ભાષામાં કહીએ તો એકની સાપેક્ષમાં બીજાની થતી ગતિ. હવે એકને રિલેટેડમાં બીજાની થતી મોશન, એને આપણે શું કહીએ છીએ? રિલેટિવ મોશન. હવે રિલેટિવ મોશનને આપણે એક સિમ્પલ ઉદાહરણ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. આપણે ધારી લઈએ કે આપણે શું જઈએ છીએ બસમાં ટ્રાવેલ કરતા. આપણે ઘણી વાર બસમાં ટ્રાવેલ કર્યું હશે. જ્યારે પણ આપણે બસમાં કે કારમાં, આપણે જોઈએ બેસિકલી બસની વાત કરતા, આપણે જ્યારે બસમાં ટ્રાવેલ કરતા હોય ત્યારે આપણે બસની અંદર બેઠા છે, બસ શું કરે છે? મોશનમાં છે, મતલબ કે ગતિ કરે છે. હવે જે વખતે બસ ગતિ કરતી હોય તે સમયે આપણે બસમાં બેઠા હોય અને આપણી સાથે જે બેઠેલા બધા પેસેન્જર છે તે બધા કેવા છે? સ્થિર છે, તે મૂવમેન્ટ કરતા નથી. જ્યારે આપણે બસની બહાર જોઈશું તો બસની બહારનું જે પણ વાતાવરણ છે, જે પણ એટમોસ્ફિયર છે, બસની બહાર જે પણ બધી વસ્તુઓ છે તે આપણને કેવી દેખાશે? મૂવમેન્ટ કરતી દેખાશે.
એટલે આપણે કહી શકીએ કે આપણા રિલેટમાં આપણી સાપેક્ષમાં બહારની વસ્તુ કેવી કરે છે, ગતિ કરે છે, અને બહારની સાપેક્ષમાં આપણે કેવું કરીએ છીએ, ગતિ કરે છે. એટલે આને શું કહેવાય, રિલેટિવ મોશન અથવા તો સાપેક્ષ ગતિ. પણ જ્યારે આપણે બસમાં બેઠા છે ને આપણી સાથે બસમાં જે બીજા પેસેન્જર બેઠા છે તેઓ એકબીજાની સાપેક્ષમાં ગતિ કરતા નથી. એટલે આપણે શું કહે છે, એકબીજાની સાપેક્ષમાં ગતિ કરતા નથી. એટલે આપણે રિલેટિવ એ જે બસ છે, બસના જે અલગ અલગ પેસેન્જર છે તે રિલેટિવ મોશન કરતા નથી. બરાબર છે. અને આપણે શું કહી શકીએ, બેઝિકલી રિલેટિવ મોશન. હવે આપણે વાત કરીએ કાઇનેમેટિક લિંક. હવે કાઇનેમેટિક લિંકની એક કન્ડિશન છે. શું છે પહેલી કન્ડિશન, તો કે જે પણ લિંક છે એની વચ્ચે શું હોવું જોઈએ, રિલેટિવ મોશન હોવું જોઈએ, તો એને આપણે કાઇનેમેટિક લિંક કહી શકીએ. અને બીજું આગળ જોઈએ તો અ લિંક ઓર એલિમેન્ટ need not to be a rigid body but it must be a resistance body. એટલે તમારી જે પણ લિંક છે અથવા જે પણ એલિમેન્ટ છે તે શું હોવું જોઈએ, રિજિડ બોડી ન હોય તો ચાલે, પણ એ શું હોવું જોઈએ, રેઝિસ્ટન્ટ બોડી હોવું જોઈએ. તો આપણે પહેલાં સમજીએ રિજિડ બોડી એટલે શું. રિજિડ બોડી એટલે કે એવી બોડી જે તમારું મોશનને શું કરે, ટ્રાન્સમિટ કરે છે, પણ એમાં કોઈ પણ પ્રકારનું ડિફોર્મેશન થતું નથી. કોઈ પણ પ્રકારના ડિફોર્મેશન વગર જે મોશનને ટ્રાન્સમિટ કરશે ને તેને શું આપણે કહીએ છીએ, રિજિડ બોડી. અને બીજું જોઈએ એટલે કે રેઝિસ્ટન્સ બોડી. રેઝિસ્ટન્સ બોડી આપણે કોને કહીશું, કેપેબલ ઓફ ટ્રાન્સમિટિંગ મોશન વિથ નિગ્લેજિબલ ડિફોર્મેશન. એનો મતલબ શું થશે કે જે આપણે રેઝિસ્ટન્સ બોડી છે તે શું કરશે, જે પણ મોશન છે એને શું કરશે, ટ્રાન્સમિટ કરશે, પણ એમાં શું થોડું ઘણું ડિફોર્મેશન થશે. એટલે થોડા ઘણા ડિફોર્મેશન થઈને પણ એ શું કરે છે, આપણું જે પણ મોશન છે એ મોશનને શું કરે છે, ટ્રાન્સમિટ કરે છે. એટલે એને આપણે કઈ બોડી કહીએ છીએ, રેઝિસ્ટન્સ બોડી. એટલે અ લિંક ઓર એલિમેન્ટ નીડ નોટ ટુ બી અ રિજિડ બોડી બટ ઇટ મસ્ટ બી અ રેઝિસ્ટન્સ બોડી. એટલે તમારી જે લિંક છે એ તમારી રિજિડ બોડી ન હશે તો ચાલશે, પણ એ શું હોવી જોઈએ, રેઝિસ્ટન્સ બોડી તો હોવી જ જોઈએ. બરાબર છે. એટલે આપણે વાત કરીએ કેરેક્ટરિસ્ટિક ઓફ કાઇનેમેટિક લિંક. એટલે આપણે કહીએ બે કેરેક્ટરિસ્ટિક છે કાઇનેમેટિક લિંકની. પહેલી છે ઇટ શુડ હેવ રિલેટિવ મોશન. એટલે કે જે પણ કાઇનેમેટિક લિંક છે એની વચ્ચે રિલેટિવ મોશન હોવું જરૂરી છે. અને બીજું શું છે, ઇટ મસ્ટ હેવ રેઝિસ્ટન્સ બોડી. અને બીજું શું છે કે જે પણ આપણી બોડી છે તે કેવી હોવી જોઈએ, રેઝિસ્ટન્સ બોડી હોવી જ જોઈએ. જો આ બે કન્ડિશન સેટિસ્ફાય થાય, જો આ બે વસ્તુ આપણને કોઈ પણ લિંકમાં જોવા મળે તો આપણે એને કેવી લિંક કહી શકીએ, કાઇનેમેટિક લિંક અથવા કાઇનેમેટિક એલિમેન્ટ આપણે એને કહી શકીએ. હવે આપણે આગળ જોઈએ તો લિંકના પ્રકાર છે, કયા કયા પ્રકારની આપણને લિંક જોવા મળે છે. તો પહેલું જોઈએ એટલે કે રિજિડ લિંક. હવે આપણે રિજિડ લિંક કોને કહીશું, રિજિડ લિંક ટ્રાન્સમિટિંગ મોશન વિધાઉટ ડિફોર્મેશન. એટલે કે એવી લિંક જે મોશનને ટ્રાન્સમિટ કરે છે પણ એમાં કોઈ પણ પ્રકારનું ડિફોર્મેશન થતું નથી. તો કોઈ પણ પ્રકારના ડિફોર્મેશન વગર જે આપણા મોશનને ટ્રાન્સમિટ કરી શકે છે તેને આપણે કઈ લિંક કહીએ છીએ, રિજિડ લિંક. હવે એનું એક્ઝામ્પલ જોઈએ તો આપણે જે પણ કનેક્ટિંગ રોડ છે, ક્રેન્ક છે, આ આઈસી એન્જિનમાં આપણે જોઈએ છે તેમાં કોઈ પણ પ્રકારનું ડિફોર્મેશન થતું નથી. જો એની અંદર ડિફોર્મેશન થાય તો એ જે ફંક્શન કરવા માટે જે ફંક્શન માટે એનો આપણે ઉપયોગ કરીએ છીએ તે ફંક્શન એ પ્રોપરલી કરી શકતું નથી. એટલે આ કઈ લિંક છે, રિજિડ લિંક છે. કયું, કનેક્ટિંગ રોડ અને ક્રેન્ક. શામાં, આઈસી એન્જિનમાં. ને આગળ જોઈએ તો ફ્લેક્સિબલ લિંક. આપણે ફ્લેક્સિબલ લિંક કોને કહીશું, ટ્રાન્સમિટિંગ અ મોશન વિથ પાર્ટલી ડિફોર્મેશન નોટ અફેક્ટ ટ્રાન્સમિશન. એટલે કે મોશનને ટ્રાન્સમિટ કરશે પણ થોડું ઘણું ડિફોર્મેશન થશે એની અંદર. એટલે કહેવાનો મતલબ શું છે કે થોડા ઘણા ડિફોર્મેશન સાથે પણ એ શું કરશે, મોશનને ટ્રાન્સમિટ કરશે. અને જે મોશનના ટ્રાન્સમિશનમાં કોઈ ઇફેક્ટ થશે નહીં. એટલે મોશન એ ટ્રાન્સમિટ કરી આપશે ભલે એની અંદર ડિફોર્મેશન થતું હશે. આપણે એનું એક્ઝામ્પલ દીધું ચેઇન ડ્રાઈવ. આપણે બધાએ ચેઇન ડ્રાઈવ, આપણે બધાએ સાયકલનો યુઝ કર્યો જ હશે. અને સાયકલને આપણે ઘણી વાર આપણે યુઝ કરીએ હોય પછી આપણે શું કરીએ છીએ, આપણને ખબર કે આપણી ચેઇન કેવી થઈ જાય છે, ઢીલી થઈ જાય છે. એનો મતલબ શું છે કે ચેઇનની અંદર શું આવશે, ડિફોર્મેશન આવશે. ચેઇનની અંદર ડિફોર્મેશન આવવા છતાં પણ એ શું કરે છે, નોર્મલી મોશન આપણને ટ્રાન્સમિટ કરી આપે છે. એટલે એનું મેઇન ફંક્શન શું છે, મોશન ટ્રાન્સમિટ કરવાનું, એ આપણને કરી આપે છે. પણ એની અંદર શું થાય છે, ડિફોર્મેશન થાય છે. એટલે એને આપણે કયું કહીએ, ફ્લેક્સિબલ લિંક. નેક્સ્ટ આપણે જોઈએ તો ફ્લુઇડ લિંક. ટ્રાન્સમિટ ધ મોશન થ્રુ ફ્લુઇડ. એટલે કે એવી લિંક કે જે પણ મોશન છે એ મોશનને કેવી ટ્રાન્સમિટ કરશે, ફ્લુઇડ દ્વારા, ફ્લુઇડનું પ્રેશર દ્વારા. એટલે એક જગ્યાનું પ્રેશર ને બીજી જગ્યાએ પ્રેશર દ્વારા શું કરે, જે પણ આપણું મોશન છે એને ટ્રાન્સમિટ કરશે. આપણે જોઈએ છીએ કે બધા જે પણ આપણા હાઇડ્રોલિક નોર્મલી કમ્પોનન્ટ હોય તે બધામાં આપણે ફ્લુઇડ લિંકનો યુઝ થાય છે. એ મોશન કેવી રીતે ટ્રાન્સમિટ કરે છે, તો કે ફ્લુઇડ દ્વારા. બરાબર છે. એટલે આ 3 પ્રકારની આપણે લિંક જોઈ. હવે નેક્સ્ટ આપણે જોઈશું કે ટાઈપ ઓફ રિલેટિવ મોશન. આપણે જોયું કે રિલેટિવ મોશન આપણે
કોને કહે છે? હવે એની કયા પ્રકારની આપણને રિલેટિવ મોશન જોવા મળે? તો પહેલું છે એટલે કે કન્સ્ટ્રેન મોશન. વેન ધ મોશન બિટવીન અ પેર ઇઝ લિમિટેડ ટુ ડિફાઇનાઇટ મોશન irrespective of the direction of force applied. અને એકદમ સિમ્પલ ભાષામાં આપણે કહીએ તો કન્સ્ટ્રેન્ટ મોશન એટલે એવી મોશન કે જેમાં તમે ગમે તે દિશામાં ફોર્સ લગાવો, ફોર્સ તમે ગમે તે દિશામાં લગાડો પણ એની મોશન કોઈ બી એક જ ડાયરેક્શનમાં થશે, કોઈ બી એક જ ડાયરેક્શનમાં થાય તો એને આપણે શું કહીએ છીએ? કન્સ્ટ્રેન્ટ મોશન. હવે આપણે જોઈએ તો જે આ જે આપણો રેક્ટેંગલ હોલ છે, બરાબર, સ્ક્વેર હોલ છે, આ સ્ક્વેર હોલની અંદર આપણે જો આ સ્ક્વેર શાફ્ટ, આ જે સ્ક્વેર શાફ્ટ છે, આ સ્ક્વેર શાફ્ટ શું કરી શકે છે? આ જે પણ આ સ્ક્વેર હોલ છે એની અંદર એ શું કરી શકે છે? એના પર આપણે ગમે તેમ ફોર્સ લગાવીએ પણ એ શું કરી શકે છે? ફક્ત અને ફક્ત રેસિપ્રોકેટ કરી શકે છે, અથવા આગળ અથવા પાછળ કરી શકે છે. એ ફક્ત રેસિપ્રોકેટ કરી શકે છે. એના સિવાય બીજી કોઈ મુવમેન્ટ આપણે ગમે તે ડાયરેક્શનમાં ફોર્સ લગાવે છતાં પણ એ કોઈ પણ પ્રકારની મુવમેન્ટ બીજી કરી શકતું નથી. એટલે એક જ મોશન પોસિબલ છે. એટલે આને આપણે કેવું કહીએ છીએ? કન્સ્ટ્રેન્ટ મોશન. હવે નેક્સ્ટ જોઈએ એટલે ઇનકમ્પ્લીટલી કન્સ્ટ્રેન્ટ મોશન. When the motion between a pair can take place in more than one direction. જ્યારે તમારી મોશન એક કરતાં વધારે મોશન પોસિબલ હોય, ફોર્સ અપ્લાય કરો ત્યારે એક કરતાં વધારે જે પણ મોશન છે તે પોસિબલ હોય તો તેને આપણે કઈ કહીએ છીએ? ઇનકમ્પ્લીટલી કન્સ્ટ્રેન્ટ મોશન. આપણે જોઈએ તો જે આપણો આ જે આપણો સર્ક્યુલર હોલ છે એની અંદર આ સર્ક્યુલર શાફ્ટ. હવે આ સર્ક્યુલર હોલની અંદર સર્ક્યુલર શાફ્ટ કઈ મૂવમેન્ટ કરી શકે છે? એક તો એ શું કરી શકે છે? રેસિપ્રોકેટ કરી શકે છે, બરાબર છે. કેવું શું મૂવમેન્ટ કરી શકે છે? ફરી શકે છે, ઇનડાયરેક્ટલી શું કરી શકે? રેસિપ્રોકેટ મૂવમેન્ટ કરી શકે છે, આગળ અથવા પાછળ થઈ શકે છે. અને બીજી કઈ મૂવમેન્ટ કરી શકે છે? તો એ રિવોલ્વ થઈ શકે છે. એ શું કરી શકે છે? ફરી શકે છે. એટલે આપણે જોઈએ તો સર્ક્યુલર હોલની અંદર સર્ક્યુલર શાફ્ટ બે મોશન કરી શકે, રેસિપ્રોકેટ મૂવમેન્ટ અને રોટરી મૂવમેન્ટ. એટલે આ બે મૂવમેન્ટ પોસિબલ છે. ઇનડાયરેક્ટ આપણે કહેવાનો મતલબ શું છે? અને જ્યારે પણ એક કરતાં વધારે મૂવમેન્ટ પોસિબલ હોય તો આપણે એને કઈ કહીએ છીએ? ઇનકમ્પ્લીટલી કન્સ્ટ્રેન્ટ મોશન. હવે આપણે આગળ જોઈએ તો થર્ડ વન છે કમ્પ્લીટલી કન્સ્ટ્રેન્ટ મોશન. વેન ધ મોશન બિટવીન અ પેર ઇઝ લિમિટેડ ટુ ડિફાઇનાઇટ ડાયરેક્શન ઓફ મોશન irrespective of the direction of force applied. હવે આપણે જોઈએ કે ઇનકમ્પ્લીટલી કન્સ્ટ્રેન્ટ મોશન એટલે એવી મોશન કે જેમાં એક કરતાં વધારે શું હોય? મોશન પોસિબલ હોય. હવે આપણે શું કરીએ છીએ? આપણને કેવી મોશન જોઈએ છે? કન્સ્ટ્રેન્ટ મોશન જોઈએ છે. હવે કન્સ્ટ્રેન્ટ મોશન માટે આપણે શું કરીએ છીએ? કન્સ્ટ્રેન્ટ મોશન માટે શું જોઈએ આપણને? કે જે પણ આપણે ફોર્સ ગમે તેમ અપ્લાય કરીએ પણ એની મૂવમેન્ટ કેવી થવી જોઈએ? ફક્ત એક જ ડાયરેક્શનમાં થવી જોઈએ. એટલે આપણે શું કરીએ છીએ કે કોઈ ફોર્સ દ્વારા અથવા કોઈ અટેચમેન્ટ લગાવીને શું કરીએ છીએ? ફક્ત એક જ મોશનને આપણે થવા દઈએ છીએ. બાકીની જે પણ મોશન છે એને શું આપણે રિસ્ટ્રિક્ટ કરીએ છીએ, એને શું કરીએ છીએ? આપણે અટકાવીએ છીએ, બરાબર. જ્યારે આપણે વાત કરીએ આગળ તેમ જ્યારે સર્ક્યુલર હોલ હોય, આ સર્ક્યુલર હોલની અંદર સર્ક્યુલર શાફ્ટ શું કરી શકે છે? કાં તો રેસિપ્રોકેટ કરી શકે છે અને રિવોલ્વ બંને કરી શકે છે. પણ આપણે શું કરીએ છીએ? જે આ સર્ક્યુલર શાફ્ટ છે એના બંને આ એન્ડ પાસે અહીંયા શું કરીએ છીએ? આપણે કોલર લગાવી દઈએ છીએ, બરાબર. કોલર લગાવીએ છીએ. આ કોલરથી થશે શું કે આ જે પણ સર્ક્યુલર શાફ્ટ છે ને તે શું કરી શકશે? ફક્ત અને ફક્ત શું કરે કે રિવોલ્વ થઈ શકે છે. શું કરી શકે છે? ફક્ત અને ફક્ત રિવોલ્વ થઈ શકે છે. જે આ સર્ક્યુલર હોલની અંદર ફક્ત ફરી શકે છે, એ રેસિપ્રોકેટ થઈ શકતું નથી. એની રેસિપ્રોકેટિંગ મૂવમેન્ટ આપણે કોલર દ્વારા શું કરીએ છીએ? રિસ્ટ્રિક્ટ કરીએ છીએ. એટલે આને કેવી કહેવાય? કમ્પ્લીટલી કન્સ્ટ્રેન્ટ મોશન. જ્યારે આપણે કોઈ મોશન હોય એને આપણે બાકીની એક જ ડાયરેક્શનમાં મોશન થવા દઈએ અને બાકીની બધી ડાયરેક્શનની જે મોશન હોય તેને આપણે શું કરીએ? આપણે શું કરીએ? રિસ્ટ્રિક્ટ કરીએ છીએ. તો એને આપણે કઈ કહી શકીએ? કમ્પ્લીટલી કન્સ્ટ્રેન્ટ મોશન. હવે આપણે નેક્સ્ટ જોઈએ એટલે ક્લાસિફિકેશન ઓફ કાઇનેમેટિક લિંક. હવે ક્લાસિફિકેશન ઓફ કાઇનેમેટિક લિંક કોના બેઝ પર છે? કે નંબર ઓફ જોઈન્ટ કેટલા છે એના બેઝ પર છે. આપણે એને ત્રણ પ્રકાર ક્લાસિફિકેશન કરી શકીએ છીએ: બાઇનરી લિંક, ટર્નરી લિંક અને ક્વોટર્નરી લિંક. ફર્સ્ટ આપણે જોઈએ તો બાઇનરી. બાઇનરી લિંક કોને કહીશું? વેન અ લિંક ઇઝ કનેક્ટેડ ટુ ટુ અધર લિંક. વેન અ લિંક ઇઝ કનેક્ટેડ ટુ ટુ અધર લિંક. તો આપણે એને કઈ લિંક કહીએ છીએ? બાઇનરી લિંક. જે આ એક લિંક છે તે કેટલી જગ્યાએ કનેક્ટ છે? 1 અને 2 બે જગ્યાએ કનેક્ટ છે. એટલે આ લિંકને આપણે કેવી લિંક કહી શકીએ? બાઇનરી લિંક. નેક્સ્ટ એટલે ટર્નરી લિંક. વેન અ લિંક કનેક્ટેડ ટુ 3 અધર લિંક. જ્યારે એક લિંક બીજી 3 લિંક સાથે કનેક્ટ હોય ત્યારે આપણે એને કઈ લિંક કહીએ છીએ? ટર્નર લિંક. જે આપણી આ એક લિંક છે તે કેટલી જગ્યાએ કનેક્ટ છે? 1, 2 અને 3. એટલે આપણે આને શું કહી શકીએ? ટર્નરી લિંક. જ્યારે એક લિંક બીજી 3 લિંક સાથે કનેક્ટ હોય ત્યારે શું કહીએ છીએ? એને ટર્નરી લિંક. અને આગળ જોઈએ તો ક્વોટર્નરી લિંક. ક્વોટર્નરી લિંક આપણે કોને કહીએ છીએ? વેન અ લિંક ઇઝ કનેક્ટેડ ટુ 4 અધર લિંક. જ્યારે એક લિંક બીજી 4 લિંક સાથે કનેક્ટેડ હોય
ત્યારે આપણે એને કઈ લિંક કહીએ છીએ? ક્વોટરનરી લિંક. જે આ એક લિંક છે તે કેટલી જગ્યાએ કનેક્ટ છે? 1 2 3 અને 4. આ એક લિંક કેટલા સાથે કનેક્ટ છે? 4 લિંક સાથે કનેક્ટ છે. તો આપણે આને કહી શકીએ ક્વોટરનરી લિંક. એટલે ક્લાસિફિકેશન ઓફ કાઇનેમેટિક લિંકને આપણે કેટલા ભાગમાં ડિવાઈડ કરી? બાઇનરી લિંક, ટર્નરી લિંક અને ક્વોટરનરી લિંક. હવે જે આ પાર્ટ 1માં આપણે અહીંયા સુધી જોઈશું. હવે જ્યારે પણ પાર્ટ 2 આવશે ત્યારે આપણે એની આગળ જોઈશું. થેન્ક યુ ફોર વોચિંગ.